नमस्कार विद्यार्थी मित्रों, आज आप धोरण 9 में चैप्टर नंबर 9 कंटीन्यू करिए। तो चैप्टर नंबर 9 में आप प्रमेय जोया छे 9.2 एंड 3 अने त्रिकोण क्षेत्रफल मध्यगा चर्चा करी थी बराबर, अने उदाहरण भी जोया छे। तो हवे आप बात करिए स्वाध्याय 9.3। स्वाध्याय 9.3 में आपेल आकृति, जो मैंने आकृति आपेली है तो हूँ दर्शाई दू छ। ए बी सी नी मध्यगा एडी, नी मध्यगा एडी पर कोई पण बिंदु ई लो, कोई पण बिंदु ई लेवानु एडी पर। साबित करो के एरिया ऑफ ए बी ई बराबर, एरिया ऑफ ए बी ई एटले के आ, अने एरिया ऑफ ए सी ई, ए सी ई एटले आ से, एटले के आ त्रिकोण अने आ त्रिकोण नी वात करेली छे, ए बन्ने सरखा साबित करवा कीधेला छे बराबर। देरफोर ए डी ए त्रिकोण ए बी सी नी मध्यगा, मध्यगा होवाथी शू छे, मध्यगा होवाथी त्रिकोण ए बी सी नु क्षेत्रफळ नु बे समान क्षेत्रफळवाळा त्रिकोण मा विभाजन थाय छे, त्रिकोण मा विभाजन थाय छे। एटले के एरिया ऑफ ए डी बी इज इक्वल टू एरिया ऑफ ए डी सी, एटले के आ त्रिकोण छे मारी पासे, आ मध्यगा लईए तो आ ने आ त्रिकोण नु समान क्षेत्रफळ मां विभाजन थशे बराबर। जो समान थशे तो बन्ने ना क्षेत्रफळ समान थशे, इक्वेशन नंबर 1। हवे आपेलुं छे त्रिकोण ए बी सी मां ए डी मध्यगा छे, एडी मध्यगा होय तो बीडी इज इक्वल टू सीडी स्वरूपे लखी शकू। हवे ई माथी बीसी ने समांतर रेखा एल दोरो, समांतर रेखा एल दोरता बराबर, बीसी ने समांतर होय तेवी रेखा एल दोरो बराबर। जो ए दोरता मने मळशे त्रिकोण बे, मळशे त्रिकोण ई डी बी अने त्रिकोण ई डी सी समान पाया पर आवेला अने बे समांतर रेखाओनी जोड़नी रेखाओ वच्चे आवेला त्रिकोण छे बराबर। शू कीधु छे तो आ त्रिकोण अने आ त्रिकोण बे सम एक ज पाया बीसी पर अने बे समांतर रेखाओ वच्चे आवेला त्रिकोण छे, एटले के एना क्षेत्रफळ केवा थवाना तो सरखा थवाना ईडीबी इज इक्वल टू एरिया ऑफ ईडीसी, एरिया एटले क्षेत्रफळ, परिणाम एक अने बे। देरफोर मैं लखू परिणाम एक अने बे नो तफावत, परिणाम एक अने बे नो शू लेवानो छे तो तफावत एटले के बादबाकी बराबर। तो बन्ने परिणाम नो तफावत लेयो तो एरिया ऑफ ए डी बी माइनस एरिया ऑफ ई डी बी इज इक्वल टू एरिया ऑफ ए डी सी आयरुआ, अने एमांथी आ बाद करवानो माइनस एरिया ऑफ ई डी सी। देरफोर मने शू मळशे, मैं कह्युं छे ए डी बी माथी ए ई बी डी निकली जशे तो रहेशे ए बी ई रहेशे, देरफोर एरिया ऑफ ए बी ई, अने आमां रहेशे एरिया ऑफ ए डी सी माथी डी ई सी निकली जशे अथवा तो ई डी सी निकली जशे तो रहेशे कयो, खड़ानो निशानो छे ते ખરાની નિશાન જે કરેલી છે એ બે ત્રિકોણ રહેશે મારી પાસે। ધેરફોર એરિયા ઓફ એ ઈ એ સી બરાબર,
જે આપણે સાબિત કરવાનું હતું. બરાબર, ખબર પડી વિદ્યાર્થી મિત્રો? સરળ છે એક્ઝામ્પલ. શું કર્યું છે? તો બે સમાન ક્ષેત્રફળ વાળા ત્રિકોણમાં વિભાજન કરે છે એડી મધ્યગા, એટલે કે બંનેના ક્ષેત્રફળ સમાન થશે. અને એડી મધ્યગા છે તો બીડી ઇઝ ઇક્વલ ટુ સીડી થશે. બરાબર, પછી શું કરવાનું છે? તો ઈ માંથી બીસી ને સમાંતર રેખા એલ દોરો, જે બે ત્રિકોણ સમાન, જે બે ત્રિકોણ મળે તે સમાન પાયા અને બે સમાંતર રેખાઓની જોડ વચ્ચે આવેલા ત્રિકોણ છે અને એના ક્ષેત્રફળ સમાન છે. પછી શું કર્યું? તો એ બંનેના પરિણામ એક અને બે ના જે ક્ષેત્રફળ મળ્યા એનો તફાવત લીધો છે, એટલે કે મોટા ક્ષેત્રફળ માંથી નાનું ક્ષેત્રફળ બાદ કરી દીધું, તો મને જે માંગેલું છે તે ક્ષેત્રફળ મળી ગયું. બરાબર, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર ટુ. તો ક્વેશ્ચન નંબર ટુ માં કીધું છે કે ત્રિકોણ એ બી સી, ત્રિકોણ એ બી સી, બરાબર, એડી નું મધ્ય બિંદુ ઈ છે, એડી ડી નું મધ્ય બિંદુ ઈ છે, ધારફોર બે સરખા ભાગ કરશે, મધ્ય બિંદુ છે એટલે એડી ના બે સરખા ભાગ થશે. બરાબર, હવે સાબિત કરો કે એરિયા ઓફ બીઈડી, બીઈડી એટલે કે આ મારે લંબાવવું પડશે, એટલે કે એરિયા ઓફ બીડીઈ ઇઝ ઇક્વલ ટુ 1/2 એરિયા ઓફ એબીસી, આખાનું ક્ષેત્રફળનો 1/2મો ભાગ બીઈડી બરાબર અથવા તો ડીઈબી બરાબર થશે એવું સાબિત કરવાનું છે. મારી પાસે શું છે? તો ત્રિકોણ એબીસીમાં એડી મધ્યગા છે. શું છે? તો મધ્યગા છે. ધેરફોર એરિયા ઓફ એડીબી ઇઝ ઇક્વલ ટુ એરિયા ઓફ એડીસી ઇઝ ઇક્વલ ટુ 1/2 એરિયા ઓફ એબીસી. બરાબર, જો એ મધ્યગા હોય તો બે નું ક્ષેત્રફળ સરખું થશે અને બે ના ક્ષેત્રફળ સરખા થાય તો આખા ક્ષેત્રફળ 1/2મો ભાગ થશે. બરાબર, હવે મને જે આપેલું છે તે લઈ લઉં કે ત્રિકોણ એ બી ટી માં ઈએ એડી નું મધ્ય બિંદુ છે. શું છે? તો મધ્ય બિંદુ છે. જો એ મધ્ય બિંદુ હોય તો અને બીઈ રેખ બીઈ એ ત્રિકોણ એ બી ડી ની મધ્યગા છે. બરાબર, ત્રિકોણ એડીબી એડીબી આખાની મધ્યગા છે આ. બરાબર, આના ને આના પણ બે બે સરખા ભાગ થશે, મધ્યગા છે એટલે. બરાબર, ધેરફોર મેં એરિયા ઓફ બીઈડી લખું ઇઝ ઇક્વલ ટુ એરિયા ઓફ બીઈએ ઇઝ ઇક્વલ ટુ 1/2 એરિયા ઓફ એબીડી. બરાબર, એ બી ડી નું ક્ષેત્રફળ નો 1/2મો ભાગ એટલે આ ત્રિકોણ નો 1/2મો ભાગ, એટલે કે એરિયા ઓફ આ ને એરિયા ઓફ આ ત્રિકોણ થશે મારો. બરાબર, બંને નું ક્ષેત્રફળ થશે. એ જ રીતના બીજો જોઈએ તો એરિયા ઓફ બી એ બી ડી થઈ ગયું. પછી ખબર છે કે એરિયા ઓફ બીઈડી ઇઝ ઇક્વલ ટુ 1/2 એરિયા ઓફ એ બી ડી. અને બીજી વસ્તુ, એરિયા ઓફ એ બી ડી, એ બી ડી ઇઝ ઇક્વલ ટુ 1/2 એરિયા ઓફ એ બી સી. બરાબર, હવે બી એ બી ડી નું ક્ષેત્રફળ એ એ ડી સી બરાબર થશે અને બી એ ડી નું ક્ષેત્રફળ એ બી ડી છે. બરાબર, તો આ બંનેનો સાદુરૂપ આપીએ તો શું મળશે મને? એરિયા ઓફ, ધેરફોર એરિયા ઓફ એ ડી બી બી ડી સી બીઈડી સોરી આઈ રો આ જે ક્ષેત્રફળ છે તે ઇઝ ઇક્વલ ટુ 1/2 ગુણ્યા 1/2 એરિયા ઓફ એ બી સી થશે. એનો 1/2મો ભાગ કોના? એબીડી બરાબર, એબીડી આયરું અને એનો 1/2મો ભાગ એટલે એબીસી થશે. બરાબર, એટલે કે પરિણામ આનું ક્ષેત્રફળ જે છે આ
આપણે અહીં મૂક્યું છે એબીડીનું ક્ષેત્રફળ 1/2 એબીડી બરાબર બરાબર. ધેરફોર મેં શું કહી શકું કે એરિયા ઓફ બીઈડી ઇઝ ઇક્વલ ટુ 1/4 એરિયા ઓફ એબીસી. ખબર પડી કે વિદ્યાર્થી મિત્રો શું કર્યું છે અહીં? તો આપણે જે ત્રિકોણનું ક્ષેત્રફળ લીધું એબીડી બરાબર, અને એબીડીનું ક્ષેત્રફળ એ ત્રિકોણનો 1/2 ભાગ કોનો, તો એબીસીનો 1/2 ભાગ છે આખો એબીડી બરાબર, આ ત્રિકોણ જે છે તે બરાબર. ડાર્ફોર મને જે જોઈતું હતું સાબિત કરવા કીધું હતું તે થઈ ગયું છે બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર 3 જોઈએ. તો ક્વેશ્ચન નંબર 3માં શું કીધું છે? તો ક્વેશ્ચન નંબર 3માં કીધું છે કે સાબિત કરો કે સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો તેના સમાન ક્ષેત્રફળવાળા 4 ત્રિકોણમાં વિભાજન કરે છે બરાબર. સમાંતર બાજુ ચતુષ્કોણ શું કહે છે? સમાંતર બાજુ ચતુષ્કોણ એ સમાન ક્ષેત્રફળવાળા 4 ત્રિકોણમાં વિભાજન કરે છે એવું સાબિત કરવાનું છે બરાબર. તાનો વિકર્ણ લઈ લઉં બીડી અને એસી બરાબર. અહીં એમ નામ આપું બરાબર. તો મારી પાસે સૂત્ર છે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો દુભાગે છે. ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે છે બરાબર. શું કરે છે? દુભાગે છે. સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે છે. ધેરફોર મેં કહી શકું કે સમાંતર બાજુ ચતુષ્કોણ ચતુષ્કોણ એ બી સી ડી ના વિકર્ણો એસી અને બીડી એકબીજાને એમ બિંદુએ છેદે અને એમ એસીનું તેમજ બીડીનું મધ્ય બિંદુ છે. શું કહે છે? વિકર્ણો એકબીજાને એબીસીડીના વિકર્ણ એસી અને બીડી એકબીજાને એમ બિંદુમાં છેદે છે બરાબર. આ જે વિકર્ણ છે એકબીજાને એમ બિંદુમાં છેદે છે તો અને ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે છે. ધેરફોર એમ એ એબી અને એસીનું મધ્ય બિંદુ છે બરાબર. આટલી વસ્તુ મને ખબર છે. પછી શું છે? તો ત્રિકોણ એ બી સીમાં બીએમ મધ્યગા મધ્યગા છે. ધેરફોર કહી શકું કે એરિયા ઓફ એ એમ બી એ બી એમ ઇઝ ઇક્વલ ટુ એરિયા ઓફ સી બી એમ. ઇક્વેશન નંબર 1 બરાબર. શું કર્યું? એ એમ બી એ બી એમ ઇઝ ઇક્વલ ટુ સી એમ બી. ઠીક તો પર સરખા થશે. એ જ રીતના ત્રિકોણ એ બી ટીમાં એ બી ડીમાં એમ મધ્યગા છે મધ્યગા છે બરાબર. ધેરફોર એરિયા ઓફ સી બી એમ ઇઝ ઇક્વલ ટુ એરિયા ઓફ સી ડી એમ. ઇક્વેશન નંબર 2. ત્રીજું જોઈએ તો ત્રિકોણ કયો છે? તો એ બી ટીમાં શું છે? તો એમ મધ્યગા છે. સોરી, અહીં સીએમ મધ્યગા છે એ બી ડીમાં. એ બી ટીમાં એ સી ડીમાં બી સી ડીમાં અહીં બી સી ડીમાં સીએમ મધ્યગા છે બરાબર. ફરીથી એકવાર જોઈ લઈએ તો ત્રિકોણ એબીસીમાં એબીસીમાં બીએમ મધ્યગા છે. ધેરફોર આ ક્ષેત્રફળ અને આ ક્ષેત્રફળ સમાન થાય. પછી ત્રિકોણ બી સી ડીમાં સીએમ મધ્યગા છે એટલે કે બી એમ સી અને સી એમ ડી એક સરખા થશે એના ક્ષેત્રફળ. હવે એ બી ડીમાં એમ મધ્યગા છે. ધેરફોર એરિયા ઓફ એ બી એમ ઇઝ ઇક્વલ ટુ એરિયા ઓફ ડી એ એમ બરાબર. ઇક્વેશન નંબર 3.
डेरफोर परिणाम एक बे अने त्रण पर थी मैं शू कही सकू तो एरिया ऑफ ए बी एम इज इक्वल टू एरिया ऑफ सी बी एम इज इक्वल टू एरिया ऑफ सी डी एम इज इक्वल टू एरिया ऑफ डी ए एम बराबर। आ क्षेत्रफळ एटले के जे चार त्रिकोण बन्या छे एना क्षेत्रफळ मळ्या अने ए चारे त्रिकोणना क्षेत्रफळ केवा थवाना तो सरखा थवाना एवुं कीधुं छे। तो सात चार समान क्षेत्रफळमां विभाजन करे छे धेरफोर मैं कही सकूँ के समांतर बाजू चतुष्कोणना विकर्णों धेरफोर कही सकूँ शू तो समांतर बाजू चतुष्कोणना विकर्णों तेना समान क्षेत्रफळ वाला चार त्रिकोणमां विभाजन करे छे विभाजित करे छे समांतर बाजु चतुष्कोणना विकर्णों तेना समान क्षेत्रफळ वाला चार त्रिकोणमां विभाजन करे छे बराबर। जोईए नेक्स्ट क्वेश्चन क्वेश्चन नंबर फोर क्वेश्चन नंबर फोर कीधेलू छे के आपेल आकृति तो आकृति दोरी दऊं छू अहीं मने आकृति आ रीतनी आपेली छे बराबर। ए बी सी अने ए बी डी बे त्रिकोण मां पाया ए बी पर आवेल ए बी नो रेखाखंड सी डी ओ बिंदुए छेदे छे तो दुभागो के एरिया ऑफ ए बी सी अने एरिया ऑफ ए बी डी सरखा थशे सरखू छे सरल छे बराबर। आवा एक्जाम्पल आपणे जोई गया छे तो एरिया क्षेत्रफळ समान थवाना धेरफोर मैं कही सकूँ के ए माथी सी डी ने समांतर रेखा दोरवाथी त्रिकोण ए ओ सी अने त्रिकोण ए ओ डी समान पाया अने बे समांतर रेखाओनी एक जोड़ वच्चे आवेला छे एक जोड़ वच्चेना त्रिकोण छे वच्चे आवेल त्रिकोण छे बराबर। शू छे ए ओ सी एटले के आ अने आ बराबर आ त्रिकोण अने आ त्रिकोण आ जे बे त्रिकोण आपेला छे एटले के आ जे त्रिकोण छे मैं अहीं दर्शाव्यो छे ते बराबर। तो आ जे त्रिकोण छे ते त्रिकोण अने एक ज पाया पर अने बे समांतर रेखाओनी वच्चे आवेला छे एवुं कहे छे बराबर। तो एना क्षेत्रफळ समान थाय तो एरिया ऑफ ए ओ सी इज इक्वल टू एरिया ऑफ ए ओ डी इक्वेशन नंबर वन। तेज रीते बी माथी पसार थती तेज रीते बी माथी सी डी ने समांतर रेखा दोरवाथी त्रिकोण बी ओ सी अने त्रिकोण बी ओ डी समान पाया पर अने बे समांतर रेखाओनी जोड़ वच्चेना त्रिकोण छे वच्चे आवेला त्रिकोण छे बराबर। देरफोर मैं कही शकू एरिया ऑफ बी ओ सी इज इक्वल टू एरिया ऑफ बी ओ डी इक्वेशन नंबर टू। परिणाम एक अने बे नो सरवाळो करू देरफोर परिणाम एक अने बे नो सरवाळो अथवा तो एडिशन करता सरवाळो करता शू मळशे मने तो एरिया ऑफ ए ओ सी वत्ता एरिया ऑफ बी ओ सी इज इक्वल टू एरिया ऑफ ए ओ डी वत्ता एरिया ऑफ बी ओ डी इज धेरफोर मैं शू कही सकूँ ए ओ सी अने बी ओ सी बी ओ सी एटले के ए बी सी थशे देरफोर एरिया ऑफ ए बी सी इज इक्वल टू ए ओ डी अने बी ओ डी एटले कयो ए डी बी देरफोर एरिया ऑफ ए डी
बी बनेना क्षेत्रफळ केवा मळ्या समान मळ्या देरफोर साबित करवानुं हतुं के एरिया ऑफ ए बी सी इज इक्वल टू एरिया ऑफ ए डी बी. नेक्स्ट क्वेश्चन जोईए, क्वेश्चन नंबर 5 जोईए विद्यार्थी मित्रों. तो क्वेश्चन नंबर 5 मां कीधुं छे के त्रिकोण एबीसी नी बाजुओ बी सी सी डी सीए अने एबी ना मध्य बिंदु अनुक्रमे डी ई अने एफ होय तो साबित करो के बी डी एफ ई एफ बी डी ई एफ एक समांतर बाजु चतुष्कोण छे. एरिया ऑफ डी एफ इज इक्वल टू 1/2 एरिया ऑफ एबीसी. पछी साबित करवा कीधुं छे के एरिया ऑफ बी डी ई एफ इज इक्वल टू 1/2 एरिया ऑफ एबीसी. બરાબર, બીજું સાબિત એરિયા ઓફ ડીઈએફ ઇઝ ઇક્વલ ટુ 1/4 એરિયા ઓફ એબીસી સાબિત કરવા કીધું છે. બરાબર, સેકન્ડ છે તેમાંથી ભૂલથી 1/2 બોલાઈ ગયું, પણ અહીં ટેક્સ્ટ બુકમાં તમને 1/4 આપેલ છે. સાબિત કરીએ તો મારી પાસે પહેલા વસ્તુ શું છે, તો ત્રિકોણ એબીસીમાં એફ અને ઈ અનુક્રમે એબી અને એસી ના મધ્યબિંદુઓ છે. જો એ મધ્યબિંદુ હોય તો બે સમાંતર રેખા વચ્ચે હોય, ધેરફોર એફ ઈ સમાંતર બીસી અને એફ ઈ સમાંતર બીડી. બીસી ની જગ્યાએ બીડી લઈ શકાય. બરાબર, ધેરફોર ત્રિકોણ એ બી સી માં ઈ અને ડી અનુક્રમે એસી અને બીડી ના બીસી ના મધ્યબિંદુ છે. બરાબર, પહેલા એબી અને એસી ના, પછી એસી અને બીસી ના મધ્યબિંદુઓ છે. ધેરફોર મેં કહી શકું કે ઈડી સમાંતર એબી, એટલે કે મને વસ્તુ મળશે ઈડી સમાંતર એફબી. ધેરફોર ચતુષ્કોણ કયો મળશે મને, તો બી ડી ઈ એફ માં ઈ એફ ઈ સમાંતર બીડી અને ઈડી સમાંતર એફ બી. ધેરફોર ચતુષ્કોણ બી ડી ઈ એફ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. કોનો ઉપયોગ કર્યો, મધ્યબિંદુનો ઉપયોગ કર્યો. મધ્યબિંદુ હોય અને એના દ્વારા સમાંતર બાજુ ચતુષ્કોણ મળશે, એટલે કે સામસામેની બાજુઓના સમાંતર રેખાઓ મળશે, અને સમાંતર રેખાને આધારે આપણે શું કર્યું છે, તો ચતુષ્કોણ બી ડી એફ સી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. આ પરિણામ નંબર 1 આપણું સાબિત થઈ ગયું. તે જ પ્રમાણે આપણે સાબિત કરી શકીએ ચતુષ્કોણ એ એફ ડી ઈ અને ચતુષ્કોણ બીજો કયો છે, 3 ચતુષ્કોણ બનતા છે એ ડી સી ઈ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. શું છે, તો સમાંતર બાજુ ચતુષ્કોણ છે. બરાબર, પછી છે જો સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો એના વિકર્ણ દ્વારા આપણે બે સમાન ક્ષેત્રફળ વાળા ત્રિકોણમાં વિભાજન કરી શકીએ. બરાબર, ધેરફોર મેં અહીં કહી શકું કે ત્રિકોણ બી ડી એ માં સમાંતર બાજુ ચતુષ્કોણ બી ડી ઈ એફ માં એફ ડી વિકર્ણ હોવાથી એરિયા ઓફ બી ડી એફ ઇઝ ઇક્વલ ટુ એરિયા ઓફ ડી ઈ એફ. બરાબર, આ બે ક્ષેત્રફળ કેવા થશે, તો સરખા થશે. કોને આધારે થશે, તો સમાંતર બાજુ ચતુષ્કોણને આધારે. પરિણામ નંબર 1 આપવું અને બરાબર એ જ રીતના જોઈએ તો સમાંતર બાજુ ચતુષ્કોણ કયો, તો એ એફ ડી ઈ માં વિકર્ણ હોવાથી મેં બંનેના ક્ષેત્રફળ સમાન લખી શકું. કોના, તો એરિયા ઓફ એ એફ ઈ is equal to area of DEF. equation number 2. એ જ રીતના બીજો ચતુષ્કોણ છે મારી પાસે કયો, તો એરિયા ઓફ પહેલા તો ચતુષ્કોણ લખીએ ને. સમાંતર બાજુ ચતુષ્કોણ કયો છે, સમાંતર બાજુ ચતુષ્કોણ કયો, એફ ડી સી ઈ કયો, એફ
डी सी ई एटले के आ चतुष्कोण, आ चतुष्कोण ने आ चतुष्कोण, बराबर त्रण चतुष्कोण मेळ्या। विकर्ण गयो होवाथी ई डी होवाथी कही शकू एरिया ऑफ शू डी सी ई इज इक्वल टू एरिया ऑफ डी ई एफ, इक्वेशन नंबर थ्री। हवे त्रिकोण ए बी सी नी वात करिए, आपणे त्रण समान क्षेत्रफळ वाला समांतर बाजु चतुष्कोण मळे तो एने आधारे शू कर्युं छे, तो त्रिकोण बे समांतर बाजु चतुष्कोण होय तो एना क्षेत्रफळ समान थाय एवा त्रिकोण में विभाजन कर्युं छे, बराबर। समांतर बाजु चतुष्कोण ना विकर्ण लईने त्रण चतुष्कोण मळ्या, बराबर। हवे शू करिए तो त्रिकोण एबीसी ए एक बीजाने आच्छादित न करे तेवा त्रिकोण बी डी एफ त्रिकोण ए एफ ई त्रिकोण डी सी ई अने त्रिकोण डी ई एफ द्वारा बने छे। चार त्रिकोण ना क्षेत्रफळ नो सरवाळो एटले के एक बे त्रण अने चार त्रिकोण जे देखाय छे ए चारे चार त्रिकोण नो सरवाळो ए त्रिकोण एबीसी बराबर छे। देरफोर एरिया एबीसी नु क्षेत्रफळ इज इक्वल टू कही शकू एरिया ऑफ बी डी एफ वत्ता एरिया ऑफ ए एफ ई वत्ता एरिया ऑफ डी सी ई वत्ता एरिया ऑफ डी ई एफ, बराबर। देरफोर एरिया ऑफ ए बी सी बराबर शू थशे तो त्रणे त्रण परिणामनो उपयोग करूँ, पहलो बीजो अने तीजो परिणाम, फर्स्ट परिणाम सेकंड परिणाम अने थर्ड परिणामनो उपयोग करूँ तो मने शू मळशे, एरिया ऑफ ए बी सी इज इक्वल टू एरिया ऑफ बी डी ई एफ वत्ता एरिया ऑफ डी ई एफ वत्ता एरिया ऑफ डी ई एफ वत्ता एरिया ऑफ डी ई एफ। परिणाम एक बे अने त्रण पर थी, बराबर। परिणाम एक बे अने त्रण पर थी मैं कही शकू के बधा ना क्षेत्रफळ, दारफोर कही शकू के एरिया ऑफ ए बी सी इज इक्वल टू एक बे त्रण ने चार, चार एरिया ऑफ डी ई एफ, एटले के एरिया ऑफ डी ई एफ इज इक्वल टू वन बाय फोर एरिया ऑफ ए बी सी। सेकंड परिणाम जे साबित करवानुं हतुं ते थई गयुं, बराबर। एरिया ऑफ डी एफ नुं क्षेत्रफळ वन बाय फोर एरिया ऑफ एबीसी बराबर थाय छे, बराबर। नेक्स्ट जोईए तो हवे मने जोईए छे त्रिकोण नुं क्षेत्रफळ एरिया ऑफ बी डी ई एफ इज इक्वल टू, मारी पासे बे सरवाळा स्वरूपमां त्रिकोण मळशे तो एरिया ऑफ शुं मळशे, बी डी एफ वत्ता एरिया ऑफ डी ई एफ। बी एफ बी डी ई एफ एटले के आ चतुष्कोण छे एनु क्षेत्रफळ एटले एरिया ऑफ बी डी एफ अने एरिया ऑफ डी ई एफ, एटले बी डी एफ नु क्षेत्रफळ ए बी डी एफ बराबर थशे, देरफोर एरिया ऑफ डी ई एफ वत्ता एरिया ऑफ डी ई एफ, बराबर। देरफोर टू एरिया ऑफ ए डी ई एफ, अने डी एफ नी वेल्यू आपणे केटली मेळवी तो टू गुणिया वन बाय फोर एरिया ऑफ डी ई एफ, बराबर। आ मेळवी देरफोर शू आवशे अहीं तो इज इक्वल टू अहीं बे दू चार आवशे, देरफोर वन बाय टू एरिया ऑफ डी ई सॉरी अहीं ए बी सी आवशे, देरफोर अहीं एरिया ऑफ ए बी सी आवशे। आनो उपयोग कर्यो ने तो एक वन बाय फोर एरिया ऑफ ए बी सी खबर पड़ी। विद्यार्थी मित्रों शू कर्यु छे, पहला तो समांतर बाजु चतुष्कोण छे ते साबित कर्या छे, त्रण ए बी डी ई सी ए एफ डी ई अने ई एफ डी सी समांतर बाजु चतुष्कोण छे एना विकर्ण लईने क्षेत्रफळ सरखा लीधा त्रिकोणना, देरफोर डी ई एफ बधा माटे कॉमन रहेशे,
બરાબર બધાનો ઉપયોગ કરું, એક પરિણામ એક બે અને ત્રણ નો ઉપયોગ કરું, તો જયારે ચાર ક્ષેત્રફળ નો સરવાળો એ ત્રિકોણ એબીસી બરાબર થશે, અને એબીસી એટલે કે ડીએફ જ થશે, એટલે કે 1/4 એબીસી બરાબર થશે ક્ષેત્રફળ, અને એનો ઉપયોગ કરીને ડીએફ નું બી ચતુષ્કોણ એટલે કે બી ડીઈ એફ નું ક્ષેત્રફળ મેળવ્યું હોય તો આ બે ત્રિકોણ નો સરવાળો આ ને આ ક્ષેત્રફળ સરખા છે, ધેરફોર બે ત્રિકોણ ડીઈ એફ અને ડીએફ નું ક્ષેત્રફળ 1/4 એબીસી બરાબર થશે, અને 1/4 એબીસી બરાબર થશે તો આ થશે તમારું ક્ષેત્રફળ જે છે તે મળી જશે. બરાબર, હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. થેન્ક યુ.